દર્શક મિત્રો, E2 પ્રોગ્રામ અમેરિકાએ જે દેશની જોડે ખાસ કરારો કર્યા હોય એ દેશના વતનીઓને અમેરિકામાં બિઝનેસ કરવા માટે છૂટ આપે છે. નમસ્તે દર્શક મિત્રો, હું ડૉક્ટર સુધીર શાહ, એડવોકેટ. આજે 1 જૂન 2024 દિવસે આપ સૌને ખબર છે માં એક વાર ફરી પાછો અમેરિકા અને આપણે આ શીર્ષક હેઠળ અમેરિકાના વિઝા વિશે, અમેરિકાના ઇમિગ્રેશનના કાયદા વિશે જાણકારી આપવા હાજર થયો છું. દર્શક મિત્રો, ગઈ વખતે મેં તમને EB-5 પ્રોગ્રામ વિશે જાણકારી આપી હતી. ત્યારબાદ મને ઘણા લોકોના, તમારા દર્શકોના ફોન આવ્યા હતા અને મને પૂછતા હતા કે ભાઈ, EB-5માં તો $800,000 રોકાણ કરવું પડે, પાછા 1.25-1.5 લાખ જેટલું ખર્ચો કરવો પડે, એડમિનિસ્ટ્રેટિવ ફી, એટર્નીની ફી, ફાઇલિંગ ફી જે હમણાં ખૂબ વધી ગઈ છે, આ બધું આપવું પડે, અને અમારા પૈસા તો પાછા 8-10 વર્ષ પછી મળે, ગ્રીન કાર્ડ પણ મળતા 3-4 વર્ષ કે 5 વર્ષ લાગે, અને પહેલા ગ્રીન કાર્ડ અમને 2 વર્ષનું કન્ડિશનલ મળે, એ પાછું પરમેનન્ટ કરાવવાનું, એ વખતે પણ એટર્નીની ફી આપવી પડે, અને સૌથી વધુ તો અમારા પૈસા જોખમમાં હોય, એટ રિસ્ક હોય. સમજો કે રિજનલ સેન્ટર હાથ ઊંચા કરી નાખે, પ્રમોટરો લુચ્ચા થઈ જાય અને પૈસા પાછા ના આપે તો અમે શું કરી શકીએ. એટલે એ લોકો મને પૂછતા હતા કે સર, અમે E2 પ્રોગ્રામ હેઠળ વિઝા લઈએ તો કેવું. દર્શક મિત્રો, E2 પ્રોગ્રામ અમેરિકાએ જે દેશની જોડે ખાસ કરારો કર્યા હોય એ દેશના વતનીઓને અમેરિકામાં બિઝનેસ કરવા માટે છૂટ આપે છે. આ કારણસર અમુક જે આ E2 જે દેશો છે એ મોટાભાગે નાના નાના દેશો અને પછાત દેશો છે. ત્યાં કોઈ જાતનો વેપાર ઉદ્યોગ છે નહીં, વસ્તી પણ ખૂબ ઓછી છે, ભણવા માટેની પણ સગવડો નથી. એટલે ત્યાંના બિલ્ડરોએ શું કર્યું કે ત્યાંની સરકાર જોડે મળીને એમણે નક્કી કર્યું કે આપણા બધા ફ્લેટો છે એ પરદેશીઓ ખરીદે, અને એ લોકો અમુક વર્ષ સુધી એ ફ્લેટો પોતાની પાસે રાખે, વેચે નહીં, તો એમને આપણે હવે આ આપણા દેશનું નાગરિકત્વ આપવું. એટલે યુરોપના અને બીજા અનેક દેશો એમણે એવી જાહેરાત કરી કે તમે અમારા દેશમાં અમુક પૈસા અમુક વર્ષ માટે રોકો, એ પૈસા તમારે અમારા દેશમાં ફ્લેટ ખરીદવામાં લેવા મૂકવાના, અને અમુક વર્ષ સુધી એ ફ્લેટ તમે વેચી ન શકો, પછી ઉપરથી તમારે અમારી ફી આપવાની, નાગરિક બનવાની ફી આપવાની, બીજા એટર્નીના ખર્ચા કરવાના, અને જો તમે આવું કરો તો અમે તમને તરત જ, તમે અમારા દેશમાં આવ્યા પણ ન હો તો પણ અમે તમને અમારા દેશના નાગરિક બનાવશું. એટલે પછી તમે E2 પ્રોગ્રામ હેઠળ અમેરિકામાં અરજી કરીને બિઝનેસ કરવા જઈ શકશો. દર્શક મિત્રો, સાંભળવામાં અને વાંચવામાં આ બહુ સારું લાગે છે, પણ તમે જ કહો, અમેરિકાએ આ બધા દેશોને જે એગ્રીમેન્ટો કર્યા છે, કરારો કર્યા છે, અને એની હેઠળ E2 વિઝાની સગવડ આપી છે, એ શા માટે આપી છે? કે એ દેશના નાગરિકો અમેરિકામાં જઈને વેપાર કરી શકે, નહીં કે પરદેશીઓ એ દેશના કહેવાતા નાગરિક બને અને પછી અમેરિકામાં E2 વિઝા મેળવીને વેપાર કરવા આવી શકે. એટલે તમે જો E2 પ્રોગ્રામ હેઠળ, સૌથી પહેલા તો તમારે E2 પ્રોગ્રામ હેઠળ એ જે કન્ટ્રી હોય, જે દેશ હોય, એની અમુક ફી આપવાની રહેશે, વકીલોની ફી આપવાની રહેશે, પછી ત્યાં આગળ તમારે પ્રોપર્ટી ફ્લેટ ખરીદવાનો રહેશે, એ 3-4-5 વર્ષ સુધી તમે વેચી શકો એવું થશે. પછી તમે E2 પ્રોગ્રામ હેઠળ અરજી કરો એટલે અમેરિકન એટર્નીઓની ફી આપવાની રહેશે, અને તમે તો એ દેશમાં રહ્યા જ નથી, તમારો જન્મ પણ ત્યાં થયો નથી, તમે 6-12 મહિના ત્યાં રહ્યા નથી, ત્યાં તમે બિઝનેસ કર્યો નથી, અને સીધા તમે એ દેશના નાગરિક છો એમ જણાવીને
તમે અમેરિકામાં બિઝનેસ કરવાની માંગણી કરો તો શક્ય છે કે તમારું ઈટીનું વિઝાનું પિટિશન નકારી શકાશે. અમેરિકાની સરકારને, અમેરિકાના ઇમિગ્રેશન ખાતાને લાગશે કે તમે તો આ ચાલબાજી કરી છે, અમેરિકામાં આવી શકો, અમેરિકામાં બિઝનેસ કરી શકો, એ માટે તમે આ દેશની નાગરિકત્વ મેળવી છે, પણ તમે એ દેશમાં રહ્યા જ નથી, તમે એ દેશમાં બિઝનેસ પણ કર્યો નથી, તો અમે તમને અહીંયા શું કામ ઈટીનો ફાયદો આપીએ? તો કદાચ તમારું ઈટી વિઝાનું પિટિશન નકારવામાં આવશે. અને તમને ખબર છે, તમારે જે પૈસા રોકાણ કરવાના હોય છે ફ્લેટમાં, એ અમુક વર્ષનું રોકાણ હોય છે, એ પછી તમે એ ફ્લેટ વેચવા જશો તો એની કિંમત ઘટી ગઈ હશે, વધતી જઈ હોય, અને એવું પણ બને કે કોઈ ખરીદદાર જ ના મળે, તો તમારા તમારા જે પૈસા માથે પડશે, ભાઈ ફ્લેટ માથે પડશે. એટલે ઈટુ પ્રોગ્રામ આપણા ભારતીયો માટે બરાબર નથી. હા, તમે EB-5 રોકાણ કરો, અને તમારી આગળ જો એટલી બધી પૈસાની છૂટ ન હોય તો તમે L1 વિઝા કરો, આંતર કંપની ટ્રાન્સફર L1 વિઝા. આ L1 વિઝા શું છે હું તમને સમજાવું. જે કોઈ ભારતીય કંપની સોલ પ્રોપ્રાઇટરી હોય, પાર્ટનરશિપ હોય, લિમિટેડ કંપની હોય, પ્રાઇવેટ યા પબ્લિક, ચેરિટેબલ ટ્રસ્ટ હોય, જે બિઝનેસ કરતી હોય, એ બિઝનેસમાં જે વ્યક્તિ છેલ્લા 3 વર્ષમાં ઓછામાં ઓછું 1 વર્ષ ફૂલ ટાઈમ મેનેજર, એક્ઝિક્યુટિવ યા ખાસ જાણકારીવાળી વ્યક્તિ તરીકે કામ કરતો હોય, એ હવે એ જે બિઝનેસ છે, એ બિઝનેસ એન્ટિટી છે, એ અમેરિકામાં પોતાની બ્રાન્ચ ખોલે કે હોલ્ડિંગ ઓન સબસિડિયરી ખોલે, તો પછી L1 વિઝા ઉપર તેઓ પોતાના એ મેનેજર, એક્ઝિક્યુટિવ કે ખાસ જાણકારીવાળી વ્યક્તિને અમેરિકા મોકલી શકે, અને એ લોકો એ કંપનીની જે શાખા અમેરિકામાં ખોલવામાં આવી હોય ત્યાં કામ કરી શકે. મેનેજર અને એક્ઝિક્યુટિવો 7 વર્ષ સુધી કામ કરી શકે, અને ખાસ જાણકારીવાળી વ્યક્તિઓ 5 વર્ષ સુધી કામ કરી શકે. તો આ L1 વિઝા એ ખરેખર ભારતીય બિઝનેસમેનો માટે ખૂબ જ સારી સુવિધા છે. અને તમે જો એક્સપ્રેસ એન્ટ્રી એરટેલ અને પ્રીમિયમ પ્રોસેસિંગથી કરશો તો તમને લગભગ 4-1 મહિનાની અંદર L1 વિઝા મળી શકશે. એટલે E2 વિઝા આપણે માટે નથી, ભારતીયો માટે E2 વિઝા નથી. જો પૈસા હોય તો EB-5 પ્રોગ્રામ હેઠળ રોકાણ કરો, ડ્યુ ડિલિજન્સ કરાવો, સારું રિજનલ સેન્ટર જુઓ, પ્રમોટરો કેવા છે એ જુઓ, તો તમારા પૈસા ભલે એટ રિસ્ક હોય પણ તમારા પૈસા જશે નહીં. અને અમુક જગ્યાએ તમે રોકાણ કરશો તો તમને 2 વર્ષની અંદર ગ્રીન કાર્ડ મળશે. અને એ જો ન કરવું હોય, એટલા બધા પૈસા ન હોય કે હોય તો જતા રોકાણ કરવું ના હોય, તો પછી L1 વિઝા કરો. લો, L1 ઇઝ અ વેરી ગુડ વે ફોર ઇન્ડિયન બિઝનેસમેન ટુ ગો ટુ અમેરિકા એન્ડ ડુ બિઝનેસ ધેર. અને આ માટે તમને વધુ કંઈ જાણકારી જોઈતી હોય, L1 પિટિશન ફાઇલ કરવું હોય, EB-5 ક્યાં રોકાણ કરવું એ જાણવું હોય, અને રોકાણ કર્યા બાદ EB-5 હેઠળ પણ પિટિશન દાખલ કરવું હોય, તો ટેન્શન ન લેના ભાઈઓના. અને મારો મોબાઈલ નંબર છે 9820419469, અને મારો ઈમેલ છે sudhirshah1940@gmail.com. અને દર્શક મિત્રો, મારે તમને એ જણાવવાનું કે હું છેલ્લા 15 વર્ષથી સુરત દર મહિને 2 દિવસ માટે આવું છું. પહેલાં અમે અમદાવાદ પણ જતો હતો, પણ પછી થોડા વખત પછી મેં એ બંધ કર્યું હતું. હવે આ મહિને હું 24મી સાંજના લગભગ 7:30 વાગે સુરત પહોંચવાનો છું, યુવરાજ હોટેલમાં રહેવાનો છું. પછી 25 અને 26મી સુરતમાં જ યુવરાજ હોટેલમાં છું. એટલે તમે જો ઈચ્છો તો 24મી સાંજના, એટલે કે રાત્રિના 8 થી 9ની વચ્ચે મને યુવરાજ હોટેલમાં કન્સલ્ટ કરવા આવી શકો છો, અથવા 25 અને 26 આ 2 દિવસે સવારના 10 થી સાંજના 7 સુધી મને કન્સલ્ટ કરવા આવી શકો છો. અને આ વખતે હું અમદાવાદ પણ જવાનો છું, એટલે 26મી પછી હું 27મી સવારના અમદાવાદ જઈશ, બપોરના 1 વાગે અમદાવાદ પહોંચીશ,
સત્યાવીસમી ત્યાં આવીશ, અઠ્યાવીસમી પણ હું આખો દિવસ ત્યાં હોઈશ. હું અમદાવાદમાં વેસ્ટર્ન હોટલમાં રહેવાનો છું, તો તમે મને અમદાવાદમાં વેસ્ટર્ન હોટલમાં પણ મળી શકો છો. એટલે 24, 25, 26 સુરતમાં યુવરાજ હોટલમાં અને 27 અને 28 અમદાવાદમાં વેસ્ટર્ન હોટલમાં તમે મને મળી શકો છો. મારી જોડે કન્સલ્ટેશન કરી શકો છો, EB5 પ્રોગ્રામ વિશે જાણકારી મેળવી શકો છો, L1 વિશે જાણકારી મેળવી શકો છો અને E2 વિશે પણ જાણકારી મેળવી શકો છો. દર્શક મિત્રો, તમને ખબર છે દિવસે દિવસે અમેરિકાના વિઝા મેળવવા ખૂબ મુશ્કેલ થઈ ગયા છે. જેમ જેમ વધારે ને વધારે લોકો અમેરિકા જવા લાગ્યા છે, તેમ તેમ કોટાના બંધનોના કારણે પણ બહુ સમય માગતો થઈ ગયો, ડીલે થઈ ગઈ છે. અને આજે જો તમને આ અલ્લાદીનનો જાદુઈ ચિરાગ મળી જાય અને એ તમે ઘસો અને એમાંથી જીન બહાર આવે અને તમને કહે કે મેરે માલિક બોલો ક્યા હુકમ હૈ, મેં આપકે લિયે ક્યા કર સકતા હું, અને તમે એમ કહો કે મુજે અમેરિકા કા વિઝા લાકે દો, તો દર્શક મિત્રો એ જીન પણ તમને કહેશે કે માલિક માફ કરો, મેં વો નહીં કર સકતા, અમેરિકા કા વિઝા કે લિયે તો આપકો ખુદ હી જાના પડેગા. તો અમેરિકાના વિઝા મેળવવા હોય તો તમારે પોતે જ પ્રયત્ન કરવા પડશે, અને એને લગતી કઈ પણ જાણકારી જોઈતી હોય તો ડોન્ટ ટેક ટેન્શન. મેં